હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભયંકર ગરમી માટે ઠંડા ઠંડા શરબતની રેસીપી. આ શરબત એકદમ નવી જ રીતથી બનાવીશું અને તેને બનાવવું ખૂબ જ સહેલું છે. ઘરમાં નાનાથી લઈને વડીલો સુધી બધાને ભાવે તેવું. તેનો સ્વાદ બધાને ભાવે તેવો છે. ગરમીમાં એકદમ ઠંડુ ઠંડુ અને તાજગીથી ભરપૂર છે. તો ચલો મારી સાથે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા આપણે શરબતનો સ્વાદ અને રંગથી ભરપૂર બનાવવા માટે આપણે જેલી પણ ઉમેરીશું. તો જેલી બનાવવા માટે મેં અહીંયા જેલીનો પાવડર લીધો છે. આ પાવડર તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. સાથે તે અલગ અલગ ફ્લેવરમાં પણ મળશે. મેંગો, ઓરેન્જ, પાઇનેપલ ને રાસબરી. મેં અહીંયા રાસબરી ફ્લેવર લીધી છે. તમે તમારી ચોઈસ પ્રમાણે ફ્લેવર લઈ શકો છો. ચોઈસ મિત્રો તમારી પાસે છે. એક વાસણમાં 3 કપ પાણી લઈશું. રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવું પાણી લેવાનું છે. તેમાં જેલી પાવડર ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ. ગરમ પાણીમાં નથી ઉમેરવાનો, પહેલા ઠંડા પાણીમાં મિક્સ કરીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને તેને 1 મિનિટ પકાવીશું. તમને એવું લાગશે કે આ એકદમ પતલું છે તો કઈ રીતના સેટ થશે, તો પણ આપણે તેને સેટ કરશું તો તે આસાનીથી સેટ થઈ જશે. તો 1 મિનિટ તેને પકાવ્યું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે જેલીને પ્લેટમાં સેટ થવા માટે રાખી દઈશું. આ જેલી ગમે તે પ્લેટમાં સેટ થઈ જશે. પ્લેટને ગ્રીસ કરવાની પણ જરૂર નથી, તો પણ તે ડિમોલ્ટ થઈ જશે. બસ આ પ્લેટને ફ્રીજમાં 45 મિનિટ સેટ થવા માટે રાખી દઈશું. જેલી સેટ થાય છે ત્યાં ફટાફટ શરબત બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે એક વાસણમાં 1 લીટર દૂધ ગરમ મૂકીશું. 1 લીટર દૂધમાંથી લગભગ 5 ગ્લાસ શરબત તૈયાર થશે. દૂધ મેં ગાયનું લીધું છે, તમે ગમે તે લઈ શકો છો. હવે દૂધમાં ઉભરો આવવા દઈશું. દૂધમાં ઉભરો આવી ગયો છે તો ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને દૂધને પકાવીશું. તો આ સ્લો ફ્લેમ ઉપર દૂધ પાકે છે ત્યાં આપણે મિક્સર જાર લઈશું. તેમાં 1/4 કપ કાજુના ટુકડા લઈશું. કાજુથી શરબતમાં સરસ ટેસ્ટ આવશે અને સાથે તેની થિકનેસ પણ સરસ આવશે. શરબતનો સ્વાદ વધારવા માટે 1.5 ટેબલસ્પૂન મિલ્ક પાવડર ઉમેરીશું. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો ના ઉમેરવો, તો પણ આપણું શરબત ટેસ્ટી બનશે. સાથે 1/4 કપ મિશ્રી ઉમેરીશું. આ બધી જ સામગ્રીને પીસીને તેનો પાવડર તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ ફાઇન પાવડર શરબત માટે તૈયાર થઈ ગયો છે. આનાથી શરબતની થિકનેસ સરસ આવશે અને ટેસ્ટ તો લાજવાબ આવશે. કાજુ બધી જ વસ્તુનો ટેસ્ટ વધારનાર છે. દૂધ ઉકળે છે તેમાં 1 ચમચી પાવડર ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. એક સાથે બધો પાવડર નહીં ઉમેરવાનો, નહીતર લમ્સ થઈ જશે. એટલે 1 ચમચી ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તો બધો પાવડર ઉમેરી દીધો છે. હજી તેને સ્લો ફ્લેમ ઉપર પકાવીશું. લગભગ 7 થી 8 મિનિટ જેવું તેને પકાવીશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું એટલે કાજુનો પાવડર તળિયે ચોંટી ના જાય. 7 થી 8 મિનિટ દૂધને પકાવી લીધું છે. તેની થિકનેસ એકદમ શરબત માટે પરફેક્ટ છે. હજી શરબતને વધારે ટેસ્ટી અને પીતા સમયે થોડો ક્રન્ચી ટેસ્ટ લઈ આવવા માટે 1 ટેબલસ્પૂન મગજતરીના બી ઉમેરીશું. ફરી તેને 2 મિનિટ જેવું પકાવીશું એટલે મગજતરીના બી ફૂલીને સોફ્ટ થઈ જશે. 1 ચમચી પિસ્તાની કતરણ અને 1 ચમચી બદામની કતરણ ઉમેરીશું. શરબત પીતા સમયે બદામ, પિસ્તા, મગજતરીના બી મોઢામાં આવશે તો એકદમ ક્રન્ચી ટેસ્ટ આવશે.
શરબતને ફ્લેવરફુલ બનાવવા માટે થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું. બસ બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી દઈએ. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શરબતને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ કરી લઈશું. હવે 2 ચમચી તકમરિયાને થોડું પાણી નાખીને તેને પલાળી દઈશું. તે ગરમીમાં ખૂબ જ ફાયદા કરે છે અને અંદરથી ઠંડક લાવે છે. 5 મિનિટ પલાળી દઈશું. આ તકમરિયા શરબતમાં ઉમેરવાથી ખૂબ જ સરસ લાગશે. દૂધ પણ ઠંડુ થઈ ગયું છે અને શરબતને લાજવાબ ટેસ્ટ લઈ આવવા માટે તેમાં રોજ સિરપ ઉમેરીશું. રોજ સિરપ માર્કેટમાં આસાનીથી મળી જશે. આ શરબતમાં રોજની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. શરબતમાં આપણે ખાંડ ઉમેરી છે એટલે તમારા ટેસ્ટ પ્રમાણે સિરપ ઉમેરજો. સિરપને સારી રીતના મિક્સ કરી લઈએ. સાથે આપણે જે તકમરિયા પલાળ્યા હતા તે પણ ઉમેરીશું. અને છેલ્લે આપણે જે જેલી સેટ થવા રાખી હતી તેને આપણે જોઈ લઈએ. તો સરસ સેટ થઈ ગઈ છે. હાથને બિલકુલ ચોટતી નથી. પ્લેટને સરસ રીતના છોડી દે છે. તો તેને ચપ્પાની મદદથી કટ કરી લઈશું. નાના નાના પીસમાં કટ કરીશું. કેટલો સુંદર કલર આવ્યો છે. બાળકોની પ્રિય જેલી છે. તે આરામથી નીકળી જાય છે. બહુ જ સુંદર દેખાય છે. તેને આ રીતના હાથમાં લેશું તો બહુ જ મજા આવશે. અને શરબતમાં ઉમેરશું તો મોઢામાં આવશે તો તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને બાળકોને તો આ જેલીવાળું શરબત ખૂબ જ ભાવશે. તો જેલી આપણી તૈયાર છે. તો જેલીને શરબતમાં ઉમેરી દઈશું. ઉમેરશું એટલે જેલીના પીસ તરત જ ઉપર આવશે અને શરબત દેખાવમાં ખૂબ જ સુંદર લાગશે. હજી તેમાં આપણે થોડી પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું એટલે તો આ પિંક શરબત અને સાથે ગ્રીન પિસ્તા જબરજસ્ત દેખાવ આવશે. હવે આને ફ્રીજમાં રાખીને ઠંડુ કરી લઈશું. તો તૈયાર છે આપણું ઠંડુ ઠંડુ શરબત. તો તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો તમને ખબર જ છે ખૂબ જ સહેલી રીતથી આ શરબત બનાવી શકાય છે. તો જરૂર ગરમીમાં શરીરને ઠંડક આપે તેવા શરબતની ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.